हेलो दीक वेरी गुड मॉर्निंग जय श्री कृष्ण। चलो आप सबनु हार्दिक स्वागत करू छू आज अपने केमिस्ट्री लेक्चर अंदर। दीकरा लास्ट लेक्चर अंदर अपने टॉपिक पूर्ण कर गया था होमोलिटिक फ्यूजन और हेट्रोलिटिक फ्यूजन एट्ले कि समविभाजन और विषम विभाजन। दीकरा प्रेरक असर ने आधार अपने जो गया कि वधु विद्युत ऋणीय घटक है बंधना इलेक्ट्रॉन ने पोता तरफ आकर्षी और उपरांशिक ऋण भार और ओछा विद्युत ऋणीय घटक पर आंशिक धन भार उत्पन्न करे राइट और कारण बंध बने ध्रुवीय। हवे ध्रुवीय बंध बने नबड़ो आती तमे बंध ने तोड़ो तो बंधना इलेक्ट्रॉन वधु विद्युत ऋणीय घटक कण लय अने जतो रहेशे आती वधु विद्युत ऋणीय घटक उपर बनशे ऋण भार अने ओछा विद्युत ऋणीय घटक उपर बनशे धन भार। आती बे धन आयन अने ऋण आयन धरावता एक जुदा जुदा घटको एटले के स्पीसीज रचना थशे। आ प्रकारना विभाजन ने आपणे कीधुं विषम विभाजन। पण सम विभाजन में लगभग एवा घटक कणों के जेमनी वच्चे रचायेला बंध में ध्रुवीयता न होय एटले के जे बे घटक कणों के जेमनी विद्युत ऋणता तफावत जीरो अथवा तो खूब ओछो होय तेवा बे घटक कणों वच्चेना बंध ने तोड़वामां आवे त्यारे सम विभाजन की घटना थी मुक्त मूलक की रचना थाय फ्री रेडिकल्स। फ्री रेडिकल छे ए आयन करता खूब ज सक्रिय होय अने अनुचुंबकत्व धरावता होय राइट। दीकराओ आजे आपणे इलेक्ट्रॉनिक असरनो एक नवो भाग शुरू करवा जई रह्या छीए अने ए छे हाइपर कॉन्ज्युगेशन। हाइपर कॉन्ज्युगेशन जेने अति संयुग्मन असर पण कहे छे हाइपर कॉन्ज्युगेशन इफेक्ट। आ हाइपर कॉन्ज्युगेशन असर खूब ज उपयोगी अने इम्पोर्टंट छे कोई पण कार्बोकेटायनની સ્ટેબિલિટી અને આલ્કિન સંયોજનોની સ્ટેબિલિટીને ડિસાઇડ કરવા માટે राइट। तो सौ प्रथम हाइपर कॉन्ज्युगेशन शू है समझवा माटे एक एक्जाम्पल आपूँ एक्जाम्पल ने आधार तमने हाइपर कॉन्ज्युगेशन समझा राइट। सौ प्रथम हूँ एक एक्जाम्पल लो आपनी समक्ष कोई एक कार्बोकेटायन लो छू। दाखला तरीके मारी पासे एक इथाइल कार्बोकेटायन है सी एच टू प्लस सांभळजो दीकरा आ इथाइल कार्बोकेटायन। इथाइल कार्बोकेटायन में आपणे पहला ज कही गया छे कि कोई पण कार्बोकेटायन होय एनुं संकरण होय sp2 संकरण होय छे। ज्यारे आ इथाइल कार्बोकेटायन साथे जोड़ायेलो एनी बाजुनो जे कार्बन छे ए बाजुना कार्बननुं संकरण जोशो तो ख्याल पड़शे ते संतृप्त कार्बन छे तेनी आजूबाजू कुल चार सहसंयोजक बनशे आथी आ कार्बन sp3 संकृत थशे। હવે વિદ્યુત ઋણતાની વાત કરું તો દીકરાઓ હાઇબ્રિડાઇઝેશનના લેક્ચરની અંદર આપણે વિદ્યુત ઋણતાનું ડિસ્કશન કરી ગયા હતા કે sp2 હાઇબ્રિડ કાર્બનની જે વિદ્યુત ઋણતા છે એ sp3 હાઇબ્રિડ કાર્બન કરતાં વધારે હોય તો વિદ્યુત ઋણતા એટલે કે ઇલેક્ટ્રોનેગેટિવિટી sp સંકૃત કાર્બનની વધારે હોય તેના કરતાં sp2 અને તેના કરતાં sp3 સંકૃત કાર્બનની વિદ્યુત ઋણતા ઓછી હોય। तो आ सिक्वन्स ने आधार जो तमे जजमेंट लेशो ने दीकरो तो sp2 हाइब्रिडाइज्ड जे कार्बोकेटायन छे एनी विद्युत ऋणता sp3 संकृत अल्काइल समूहना कार्बन करता वधारे हशे। आथी हवे शुं थाशे आ कार्बन छे ई वधु विद्युत ऋणीय तो छे ज एटले एनी अंदर एक लाक्षणिकता छे एनी विद्युत ऋणता वधारे होवाथी ते बंधना इलेक्ट्रॉन ने पोतानी तरफ आकर्षतो हशे કેમ કે આ ઇલેક્ટ્રોન આકર્ષક થશે વધુ વિદ્યુત ઋણીય એટલે બંધના ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષતો હશે અને અધૂરામાં પૂરું સાંભળજો કાર્બનની સંયોજકતા હોય ચાર અહીંયા આ કાર્બનની સંયોજકતા ગણો એક આ બંધ અને બે હાઇડ્રોજન સાથે એટલે કે ત્રણ બંધ આથી આ કાર્બન sp2 સંકૃત છે તેની ત્રણ સંયોજકતા જ પૂરી થઈ છે આથી આ કાર્બન શું કરશે ચોથી સંયોજકતા પૂર્ણ કરવા માટે આ કાર્બન પાસેથી ક્યારનો માયગા રાખે છે ભાઈ મને ઇલેક્ટ્રોન દઈ દે। આ કાર્બન બાજુના એડજેસન્ટ એટલે કે જે પાડોશી કાર્બન છે કે જે sp3 સંકૃત છે તેની પાસેથી ઇલેક્ટ્રોનને ખેંચા કરે છે। હવે વિચારો માનો કે આ બંધ લઈને જતો રહ્યો બોન્ડ તોડી નાખે તો શું આની સંયોજકતા પૂરી થાય નહીં કેમ કે બંધ લઈને જતો રહે તો ચાર બંધ નહીં બને અને આ કાર્બનની પણ સંયોજકતા ઘટી જાય થી શું થશે સાંભળજો આ કાર્બન વધુ વિદ્યુત ઋણીય હોય બંધના ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે છે અથવા બાજુના કાર્બનને કહે છે કે ભાઈ મને તો ઇલેક્ટ્રોન દઈ દે હું અસંતૃપ્ત છું તારી મહેરબાનીથી સંતૃપ્ત કરી દે ત્યારે આ કાર્બન એવો આન્સર દેશે ભાઈ હું તો સંતૃપ્ત છું પણ જો હું તને આ બંધ આપી દઈશ તો
તારે પણ ચાર સંયોજકતા પૂરી નહીં થાય અને મારે પણ એક સંયોજકતા ઓછી થઈ જશે. માનો કે આ બંધ તૂટી જાય તો હવે કાર્બનની સંયોજકતા ત્રણ જ બચે અને આપણે બે અસ્થાયી બની જશું. આથી કોઈ એવો વચ્ચેનો રસ્તો કાઢો. આથી શું થશે, હવે જોજો ખાસ, આ કાર્બન કે જે sp2 સંકૃત કાર્બન છે તેની પાસે એક કક્ષક બાકી છે કે જેને સંક્રમણમાં ભાગ નથી લીધો, pz કક્ષક. હવે એ કાર્બન વધુ ઇલેક્ટ્રોન આકર્ષક હોવાને કારણે સાંભળજો, આ જે સંકૃત કાર્બન sp3 સંકૃત સંતૃપ્ત સેચ્યુરેટેડ કાર્બન છે એ સેચ્યુરેટેડ કાર્બનના જે આ CH σ બંધ છે, સાંભળજો, CH σ બંધ એટલે કે આ સિગ્મા બંધ કે આ અથવા કોઈ પણ આ સિગ્મા બંધના ઇલેક્ટ્રોન યુગ્મ એટલે કે આ બંધ છે આ sp2 સંકૃત કાર્બન તરફ ખસેડાશે. આવી તેમ ખેંચાઈ જાય એટલે બંધ તૂટી અને બાજુના sp2 સંકૃત કાર્બન સાથે નવો બંધ બનાવશે અને એ બંધ થશે પાઈ. સાંભળજો, આ કયો બંધ હતો, સિગ્મા બંધ, CH σ બંધ. હવે એ H સાથે CH બંધ તૂટી અને કઈ બાજુ શિફ્ટ થશે, sp2 સંકૃત કાર્બન તરફ, કેમ કે આ વધુ વિદ્યુતઋણીય છે આના કરતા. આ sp2 સંકૃત કાર્બન બાજુના sp3 સંકૃત કાર્બન પાસેથી ઇલેક્ટ્રોન આકર્ષ્યા જ કરે છે, આકર્ષ ઇલેક્ટ્રોન ખેંચા રાખે છે. આથી બંનેની જે ચાર સંયોજકતા છે પૂર્ણ થવા માટે આ CH σ બંધના ઇલેક્ટ્રોન છે એ sp2 સંકૃત કાર્બન તરફ ખસી ડીલોકેલાઇઝ થાય, જેને કહેવાય ને વિસ્થાનીકૃત થાય, અને બંને કાર્બન વચ્ચે એક નવો બંધ રચાય જે પાઈ બંધ રચાશે. અને આ બંને ઇલેક્ટ્રોન દૂર થતા હોવાથી આ હાઇડ્રોજન કયો વીજભાર અનુભવશે, જો આપ જોશો તો ખ્યાલ આવશે, આમાં એક ઇલેક્ટ્રોન છે કાર્બનનો છે, બીજો ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો હોય. હવે આ બંને ઇલેક્ટ્રોન જો શિફ્ટ થઈ જાય બાજુના કાર્બન ઉપર તો એક નવો બંધ રચાય. જોઈ લઈએ, એચ સિંગલ બોન્ડ, CH ડબલ બોન્ડ રચાય અને અહીંયા થઈ જશે CH2. આ જે નવો બંધ રચાણો છે દીકરાઓ, એ બંધ કયો બંધ છે, તો કે જે પેલા CH σ બંધ હતો એ CH σ બંધ એ બાજુના sp2 સંકૃત કાર્બન તરફ આકર્ષાય છે, ખેંચાય છે અને નવા બંધની રચના કરે છે જે છે પાઈ બંધ. તો આ પાઈ બંધ રચાણો ત્યારે આ હાઇડ્રોજન છે કયો વીજભાર ધારણ કરશે, તો પાઈ બંધની રચના થાય છે ત્યારે હાઇડ્રોજન છે એ H+ ચાર્જ ધારણ કરશે. આ હાઇડ્રોજન છે કયો ચાર્જ આવશે, H+, કેમ કે પોતાનું ઇલેક્ટ્રોન ગુમાવી બેઠો અને આલ્કિન સંયોજનની રચના થઈ ગઈ. તો એવું જરૂરી નથી કે આ જ CH σ બંધ આકર્ષાય, એવું પણ બની શકે કે આ હાઇડ્રોજનનો CH σ બંધ પણ આકર્ષી શકાય અને આ હાઇડ્રોજનનો CH σ બંધ પણ આકર્ષી શકાય. આથી હું તમને ત્રણ જુદી જુદી પોસિબિલિટી કહી શકું, એક તો આ અથવા તો બીજી રચના આવી પણ હોઈ શકે, CH ડબલ બોન્ડ CH2, મતલબ કે આ સિગ્મા બંધ જો શિફ્ટ થઈ જાય બાજુના કાર્બન ઉપર અને પાઈ બંધની રચના કરે તો અહીંયા ઉત્પન્ન થશે H+. અથવા ત્રીજી પોસિબિલિટી, H સિંગલ બોન્ડ CH CH2, અહીંયા ડબલ બોન્ડ બની ગયો અને અહીંયા H+, મતલબ કે આ ઇથાઇલ કાર્બો કેટાયન માંથી ઇથિન બની ગયું અને H+ દૂર થઈ ગયો. આ H+ કાં તો આ થઈ શકે, બીજો ત્રીજો ત્રણ માંથી કોઈ પણ. આ ઘટનાને હાઇપર કોન્જ્યુગેશન કહેવાય. તો હાઇપર કોન્જ્યુગેશનને પુનઃ પાછું એકવાર રિપીટ કરું, જુઓ ખાસ, જ્યારે અસંતૃપ્ત કાર્બન સાથે અસંતૃપ્ત કાર્બન અનસેચ્યુરેટેડ કાર્બન કે જે sp2 હાઇબ્રિડાઇઝડ છે. હવે sp2 હાઇબ્રિડાઇઝડ કાર્બન એનો મતલબ એવું નથી કે તે કાર્બોકેટાયન જ હોય, તે ડબલ બોન્ડનો કાર્બન પણ હોઈ શકે, આપણે એક્ઝામ્પલથી જોશું. જ્યારે અસંતૃપ્ત કાર્બન સાથે જોડાયેલા સંતૃપ્ત આલ્કાઇલ સમૂહ, અસંતૃપ્ત sp2 હાઇબ્રિડાઇઝડ કાર્બન સાથે જોડાયેલા સંતૃપ્ત આલ્કાઇલ સમૂહ કે જે sp3 સંકરણ ધરાવે છે તેના CH σ બંધના ઇલેક્ટ્રોન યુગ્મ, તેના CH σ બંધના ઇલેક્ટ્રોન યુગ્મ એ sp2 સંકૃત કાર્બન તરફ આકર્ષાય અને સંયુગ્મન પામે છે, મતલબ કે આકર્ષાય અને જોડાય છે અને નવા પાઈ બંધની રચના થાય છે. અહીંયા દીકરાવા પાઈ બંધ રચાણો
એનો મતલબ એમ કે આ ઘટનામાં સિગ્મા બંધનું પાઈ બંધમાં રૂપાંતરણ થાય છે. આ જે ઘટના છે એને હાઈપર કોન્જ્યુગેશન કહેવાય. દીકરાઓ, આ હાઈપર કોન્જ્યુગેશનમાં ભાગ લેતા જે હાઇડ્રોજન્સ છે, મતલબ આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન, એને કહેવાય હાઈપર કોન્જ્યુગેટ્સ, હાઈપર કોન્જ્યુગેટ. તો આ ઘટનાને હાઈપર કોન્જ્યુગેશન અને હાઇડ્રોજન્સને કહેવાય હાઈપર કોન્જ્યુગેટ. હાઈપર કોન્જ્યુગેટ. રેડી દીકરાઓ, ફરી વાર એકવાર બોલું છું, ખાસ કાન ખોલીને સાંભળી લેજો. જ્યારે અસંતૃપ્ત એસપી ટુ સંકૃત કાર્બન સાથે જોડાયેલા એસપી થ્રી સંકૃત આલ્કાઇલ સમૂહના કાર્બન નો સી એચ સિગ્મા બંધ એ એસપી ટુ સંકૃત કાર્બન તરફ આકર્ષાય અને નવા બંધની રચના કરે, પાઈ બંધની રચના કરે, સંયુગ્મન પામે, તે ઘટનાને હાઈપર કોન્જ્યુગેશન કહેવાય. અને એ હાઈપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લેતા હાઇડ્રોજનને હાઈપર કોન્જ્યુગેટ્સ કહેવાય. તો હવે એક પ્રશ્ન થાય, ઘણા વિદ્યાર્થીઓને જજમેન્ટ લેવામાં થોડો પ્રોબ્લેમ થાય કે ભાઈ હાઈપર કોન્જ્યુગેશનમાં કયા હાઇડ્રોજન ભાગ લેશે. તો મેં તમને પહેલા જ કીધું કે એસપી ટુ સંકૃત કાર્બનની એક્ઝેક્ટલી બાજુનો કાર્બન, એક્ઝેક્ટલી બાજુનો કાર્બન, અને એ પણ કેવો હોવો જોઈએ, એસપી થ્રી સંકૃત. તો આ ઘટનાને હાઇપર કોન્જ્યુગેશન કહેવાય. તો હું એ તમને શોર્ટકટ ટ્રીક આપી દઉં, સાંભળજો ખાસ. એસપી ટુ સંકૃત કાર્બન ની બાજુમાં જ જોડાયેલ એસપી થ્રી સંકૃત કાર્બન ને આલ્ફા કાર્બન કહે છે. આલ્ફા કાર્બન કહેવાય, મતલબ આપણે એને શું કહી દેશું, આલ્ફા કાર્બન. એટલે એક જજમેન્ટ આવી જાય કે હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લેનારા જે હાઇડ્રોજન છે એ આલ્ફા કાર્બનના છે, અને તેની સાથે જોડાયેલ હાઇડ્રોજન ને આલ્ફા હાઇડ્રોજન કહે છે. અને હંમેશા હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લેવા માટે જે આલ્ફા હાઇડ્રોજન છે એ જ અવેલેબલ હોવા જોઈએ. મતલબ કે આલ્ફા હાઇડ્રોજન હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લે છે. આથી હાઇપર કોન્જ્યુગેશનની ઘટના થવા માટે ઓછામાં ઓછો એક આલ્ફા હાઇડ્રોજન હોવો જોઈએ. આથી હાઇપર કોન્જ્યુગેશન માં ભાગ લેવા માટે ઓછામાં ઓછો એક આલ્ફા હાઇડ્રોજન હોવો જોઈએ. મતલબ કે તમારે કોઈ ક્વેશ્ચન પૂછાય કે આપેલ સંયોજનમાં હાઇપર કોન્જ્યુગેટ્સ કેટલા છે, અથવા તો હાઇપર કોન્જ્યુગેશન થાય છે કે નહીં, તો તમારે જજમેન્ટ લેવું હોય તો તમારે હંમેશા યાદ રાખવાનું, કોઈ પણ સંયોજનમાં એસપી ટુ સંકૃત અસંતૃપ્ત પ્રણાલી જે છે એનો એસપી ટુ સંકૃત કાર્બન સાથે જે બાજુમાં જોડાયેલો કે જે એસપી થ્રી સંકૃત કાર્બન હોવો જોઈએ એ પણ ખાસ ધ્યાન રાખવું. બરાબર, ચોખોટ કરેલી છે, બાજુમાં જોડેલ એસપી થ્રી સંકૃત કાર્બનને કહી દેવાનું આલ્ફા કાર્બન. તો દીકરા, આપ જોશો તો ખ્યાલ પડશે, આપણો આ કાર્બન થઈ ગયો આલ્ફા કાર્બન, તેની બાજુમાં જોડાયેલા કાર્બનને આલ્ફા કાર્બન કહેવાનું, અને આલ્ફા કાર્બન સાથે જે હાઇડ્રોજન જોડાયેલા છે ને એને આલ્ફા હાઇડ્રોજન કહેવાનું. શું કહેવાનું? આલ્ફા હાઇડ્રોજન. અને એ આલ્ફા કાર્બન અને આલ્ફા હાઇડ્રોજન વચ્ચેના જે સિગ્મા બંધ છે એ એસપી ટુ સંકૃત કાર્બન તરફ ખસેડાય અને પાઈ બંધની રચના થાય છે. અને એ જે સંકરણમાં, સોરી, એ જે ઘટના એટલે હાઇપર કોન્જ્યુગેશનની જે ઘટના છે એમાં ભાગ લેતા જે હાઇડ્રોજન છે એને કહેવાય હાઇપર કોન્જ્યુગેટ્સ. મતલબ આલ્ફા હાઇડ્રોજન છે ને એ હાઇપર કોન્જ્યુગેટ બને. હવે તમારે કોઈ ડિસિઝન લેવાનું હોય કે હાઇપર કોન્જ્યુગેશનમાં કેટલા હાઇડ્રોજન્સ ભાગ લે છે, તો એ હાઇપર કોન્જ્યુગેટ ગણી લેવાના, એટલા હાઇપર કોન્જ્યુગેટ હાઇપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લેતા હોય.
પણ હાયપર કોન્જ્યુગેટ કેમ ગણવાના? તો પાછું કહી દઉં કે તમારે sp2 સંકૃત કાર્બનને પહેલા પકડો, હવે એની આજુબાજુમાં જોવો, એની એક્ઝેક્ટલી બાજુમાં sp3 સંકૃત કાર્બન હોવો જોઈએ, એને કહેવાય આલ્ફા કાર્બન, અને આલ્ફા કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનને કહેવાય આલ્ફા હાઇડ્રોજન. એ આલ્ફા હાઇડ્રોજન એટલે હાયપર કોન્જ્યુગેટ્સ. દીકરાઓ, જેટલા હાયપર કોન્જ્યુગેટ વધારે એટલું હાયપર કોન્જ્યુગેશન વધારે, અને કોઈ પણ સંયોજનની સ્થાયીતા હાયપર કોન્જ્યુગેશનના સમપ્રમાણમાં છે. મતલબ યાદ રાખજો, કાર્બો કેટાયન અહીંયા લખી દઉં છું, કાર્બો કેટાયન ઓર આલ્કિન ની સ્થાયીતા હાયપર કોન્જ્યુગેશન ની ઘટનાના સમપ્રમાણમાં છે. મતલબ કોઈ પણ કાર્બોકેટાયનની સ્થાયીતાનો ક્રમ નક્કી કરવો હોય ને દીકરાઓ, કોઈ પણ કાર્બોકેટાયનની સ્થાયીતાનો ક્રમ નક્કી કરવો હોય ને, તો તેની અંદર જેટલું હાયપર કોન્જ્યુગેશન વધુ થતું હશે ને, તે કાર્બોકેટાયન કે તે આલ્કિન સંયોજન વધુ સ્થાયી હશે. આ એક હાયપર કોન્જ્યુગેશનનો ઉપયોગ થઈ ગયો કે કોઈ પણ કાર્બોકેટાયન કે આલ્કિન સંયોજનની સ્થાયીતા નક્કી કરવી હોય ને, તો હાયપર કોન્જ્યુગેશન કેટલું થાય છે જોઈ લો, જેટલું હાયપર કોન્જ્યુગેશન વધુ થતું હશે તેટલી એની સ્થાયીતા વધારે હશે. પણ વાત એ છે, હાયપર કોન્જ્યુગેશન વધુ થાય છે એમ ક્યારે ખબર પડે? જ્યારે એ સંયોજનમાં હાયપર કોન્જ્યુગેટ્સની સંખ્યા વધારે હોય ને, એ સંયોજનમાં હાયપર કોન્જ્યુગેશન વધુ જ થતું હોય, અને જેમાં હાયપર કોન્જ્યુગેશન વધુ થતું હોય તે સંયોજનની સ્થાયીતા વધારે હોય. આથી દીકરાઓ, એક ખાસ મુદ્દો ધ્યાનમાં રાખો, કોઈ પણ સંયોજનમાં કેટલું હાયપર કોન્જ્યુગેશન થાય છે એ ડિસાઇડ તમારે હાયપર કોન્જ્યુગેટ્સની સંખ્યા ઉપરથી નક્કી કરવાનું છે, અને એ હાયપર કોન્જ્યુગેટ્સની સંખ્યા એટલે આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા, અને એ આલ્ફા હાઇડ્રોજન એટલે આલ્ફા કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનને આલ્ફા હાઇડ્રોજન કહેવાય છે, જે હાયપર કોન્જ્યુગેશનમાં ભાગ લેતા હોવાથી તેને હાયપર કોન્જ્યુગેટ્સ કહેવાય. ચાલો એક એક્ઝામ્પલ આપું એટલે તમને ક્લિયર થશે. દાખલા તરીકે મારી પાસે એક સંયોજન છે CH3 સિંગલ બોન્ડ CH2 પ્લસ ચાર્જ, અને બીજું એક એક્ઝામ્પલ આપું છું, CH3 સિંગલ બોન્ડ CH સિંગલ બોન્ડ CH3 પ્લસ ચાર્જ. હવે આ બે સંયોજનો આપેલા છે, હવે તમારે શું કરવાનું છે? આ બેમાંથી કોની સંયોજન કયા કાર્બોકેટાયનની સ્થાયીતા વધારે છે ડિસાઇડ કરવું હોય તો ખાસ જુઓ. તો તમારે શું કરવાનું છે? પહેલા તો તમારે અસંતૃપ્ત ઘટક જે છે sp2 હાઇબ્રિડાઇઝ્ડ કાર્બન નક્કી કરી લો. હલો, કરી લીધું. હવે એની એક્ઝેક્ટલી બાજુમાં રહેલો જે કાર્બન છે કે જે sp3 સંકૃત હોવો જોઈએ એ જોવો, અને એક્ઝેક્ટલી બાજુનો sp3 સંકૃત કાર્બન છે તેને કહેવાય હાયપર કોન્જ્યુગેટ્સ. તો હાયપર કોન્જ્યુગેટ્સ જોવો, સોરી આલ્ફા કાર્બન જેને કહેવાય, સોરી આલ્ફા કાર્બન જોવો, તો આ છે આલ્ફા કાર્બન, અહીંયા sp2 સંકૃતની એક્ઝેક્ટલી બાજુમાં જે કાર્બન છે એને આલ્ફા કાર્બન, અને અહીંયા પણ કાર્બન છે આને પણ આલ્ફા કાર્બન કહેવાય, અને આલ્ફા કાર્બન ઉપર જેટલા હાઇડ્રોજન છે એને આલ્ફા હાઇડ્રોજન કહેવાય, અને જે હાયપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લેશે એટલે એને કહેવાય હાયપર કોન્જ્યુગેટ. તો દીકરાઓ, આમાં હાયપર કોન્જ્યુગેટ કેટલા છે? આમાં હાયપર કોન્જ્યુગેટની સંખ્યા માત્ર 3. જોજો, આ હાઇડ્રોજન નથી ગણવાના, sp2 સંકૃત કાર્બન ઉપર જે હાઇડ્રોજન હોય ને એને હાયપર કોન્જ્યુગેટ નથી કહેવાના, sp2 સંકૃત કાર્બનની બાજુનો sp3 સંકૃત કાર્બન અને એના CH બંધના સિગ્મા બંધ શિફ્ટ થવાના છે. આથી sp3 સંકૃત કાર્બન કે જેને આલ્ફા કાર્બન કહીએ છીએ એના જ હાઇડ્રોજન હાયપર કોન્જ્યુગેટ્સ કહેવાય. તો અહીંયા 3 હાયપર કોન્જ્યુગેટ્સ છે, જ્યારે અહીંયા 3 આ અને 3 આ, જોજો આ આલ્ફા કાર્બનના 3 હાઇડ્રોજન અને આ આલ્ફા કાર્બનના 3 હાઇડ્રોજન, ટોટલ 6 હાઇડ્રોજન્સ છે જે હાયપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લેવાના છે. આથી ટોટલ હાયપર કોન્જ્યુગેટ્સની સંખ્યા થશે 6. તો હવે તમને કોઈ પૂછે કે દીકરાઓ, ઇથાઇલ કેટાયન અને આઇસોપ્રોપાઇલ કેટાયન એટલે કે દ્વિતીયક કેટાયન, તો આ ઇથાઇલ કાર્બોકેટાયન અને આઇસોપ્રોપાઇલ એટલે કે દ્વિતીયક પ્રોપાઇલ કાર્બોકેટાયનમાં કયો કાર્બોકેટાયન સૌથી વધારે સ્થાયી? દ્વિતીયક પ્રોપાઇલ કાર્બોકેટાયન. શા માટે? કારણ કે તેમાં હાયપર કોન્જ્યુગેશન વધુ થાય છે, બસ આ રીઝન. પણ મેં તમને ટ્રીક એ આપી દીધી કે હાયપર કોન્જ્યુગેશન વધુ થાય છે કોશું કેમ નક્કી કરવાનું, કાંઈ નથી કરવાનું, ખાલી હાયપર કોન્જ્યુગેટ્સની સંખ્યા ગણી લેવાની છે. જેટલા હાયપર કોન્જ્યુગેટ્સ વધારે હશે ને એટલી એની સંયોજનની સ્થાયીતા વધારે હશે. જસ્ટ ઇટ, રેડી? સો
आने आधारे तमे हाइपर कॉन्जुगेशन डिसाइड करी शकशो। चलो वधारे एक्जाम्पल्स नो उपयोग करी अने हजी हाइपर कॉन्जुगेशन ने डिटेल में आगळ वधारीए। एनी पहेला दीकराओ मैं आ टॉपिक ने रिलेटेड थियरी जे मैं आपनी समक्ष रखेली छे जोई शको छो। असंतृप्त प्रणाली ना sp2 संकृत कार्बन साथे जोड़ायेल, सांभळजो, असंतृप्त प्रणाली एटले के आ थयुं, आखुं असंतृप्त ज छे होय, केम के मां sp2 संकरण छे। હવે એ અસંતૃપ્ત પ્રણાલી બની શકે કે એમાં sp2 સંકૃત કાર્બોકેટાઇન પણ હોઈ શકે અથવા તો આલ્કિન પણ હોઈ શકે। એટલે આલ્કિનનું એક્ઝામ્પલ પણ હમણાં હું તમને આપીશ, રેડી। અસંતૃપ્ત પ્રણાલીના sp2 સંકૃત કાર્બન સાથે જોડાયેલ sp3 સંકૃત આલ્કાઇલ સમૂહના કાર્બન, sp2 સંકૃત કાર્બન સાથે જોડાયેલ sp3 સંકૃત આલ્કાઇલ સમૂહના કાર્બન હાઇડ્રોજન સિગ્મા બંધ, સિગ્મા બંધ ના સિગ્મા ઇલેક્ટ્રોન યુગ્મ, એટલે કે આ સિગ્મા ઇલેક્ટ્રોન યુગ્મ sp2 સંકૃત કાર્બન તરફ આકર્ષાય છે। જોઈ શકો છો sp2 સંકૃત કાર્બન તરફ આકર્ષાય છે અને સંયુગ્મન દ્વારા પાઈ બંધ રચાય છે, મતલબ આમ ખેંચાય, બંધ તૂટી સિગ્મા બંધનું પાઈ બંધમાં રૂપાંતરણ થાય છે। રેડી, આથી પાઈ બંધ રચાય છે જેને અતિ સંયુગ્મન કહે છે। ખાસ યાદ રાખજો હાઇપર કોન્જ્યુગેશન કહેવાય અને હાઇપર કોન્જ્યુગેશનની ઘટનામાં અહીંયા લખીશ, આ ઘટનામાં સિગ્મા બંધ નું પાઈ બંધમાં ડીલોકેલાઇઝેશન એટલે વિસ્થાનીકૃત થઈ રૂપાંતરણ થાય છે। જોઈ શકો છો સિગ્મા બંધ છે વિસ્થાનીકૃત થઈ એટલે પોતાનું સ્થાન ગુમાવી અને બાજુના કાર્બન તરફ શિફ્ટ થઈ અને પાઈ બંધમાં રૂપાંતરણ થાય છે। આ ઘટનાને હાઇપર કોન્જ્યુગેશન એટલે અતિ સંયુગ્મન અસર કહેવાય। અતિ સંયુગ્મન અસર એટલે આ જે કાર્બન છે એનો સિગ્મા બંધ બંધ તૂટી અને આ કાર્બન સાથે હજી વધારાનો એક બંધ બનાવે છે સંયુગ્મન દ્વારા, એને કહેવાય અતિ સંયુગ્મન। કઈ રીતે એનું જે ઓવરલેપિંગ થાય છે હું તમને એનું એક્ઝામ્પલ આપીને હમણાં સમજાવું, પણ દીકરાઓ યાદ રાખજો કોઈ પણ સંયોજનમાં હાઇપર કોન્જ્યુગેશનની ઘટના છે, જોજો ખાસ, sp2 સંકૃત કાર્બનની બાજુમાં આ ટિપ્સ આપેલી દીધી છે, મેં આ ટિપ્સને ફોલો કરશો એટલે કોઈ પણ સંયોજનને હાઇપર કોન્જ્યુગેટ્સ ગણી શકશો। sp2 સંકૃત કાર્બનની બાજુના કાર્બનને આલ્ફા કાર્બન કહેવાય કે જે sp3 સંકૃત હોય, તથા આલ્ફાની ચોખવટ કરી દઉં છું, કેવો હોવો જોઈએ, sp3 સંકૃત હોવો જોઈએ, sp3 સંકૃત તો જ એ હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લેવડાવશે। બાજુનો કાર્બનને આલ્ફા કાર્બન કહેવાય તથા આલ્ફા કાર્બન સાથે જોડાયેલ હાઇડ્રોજનના સિગ્મા ઇલેક્ટ્રોન યુગ્મ હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લેતા હોવાથી તે આલ્ફા હાઇડ્રોજનને, આલ્ફા હાઇડ્રોજન શા માટે, આલ્ફા કાર્બન સાથે જોડાયેલો હાઇડ્રોજન તેને આલ્ફા હાઇડ્રોજન કહેવાય, તો તે આલ્ફા હાઇડ્રોજનને હાઇપર કોન્જ્યુગેટ્સ કહે છે। હાઇપર કોન્જ્યુગેશન આલ્કિન સંયોજનો અને કાર્બોકેટાયનની સ્થાયીતા નક્કી કરવા ઉપયોગી છે, રાઈટ, ઉપયોગી છે। અને હાઇપર કોન્જ્યુગેશન વધુ, જેમ હાઇપર કોન્જ્યુગેશન વધુ તેમ આલ્કિન તથા કાર્બોકેટાઇનની સ્થાયીતા પણ વધુ હોય। આથી કોઈ પણ ઘટનામાં હાઇપર કોન્જ્યુગેશન વધારે છે કે ઓછું એ કેમ નક્કી થશે, હાઇપર કોન્જ્યુગેટ્સની સંખ્યાને આધારે, જેટલા હાઇપર કોન્જ્યુગેટ્સ વધારે તેટલું હાઇપર કોન્જ્યુગેશન વધારે। તો એ પણ લખી શકાય કે હાઇપર કોન્જ્યુગેશન ગેશન is directly proportional to hyper conjugate, જેટલું હાઇપર કોન્જ્યુગેશન વધારે, સોરી હાઇપર કોન્જ્યુગેટ વધારે એટલું હાઇપર કોન્જ્યુગેશન વધારે। અને જે સંયોજનમાં એટલે કે જે આલ્કિન અથવા તો કાર્બોકેટાયન ધરાવતા ઘટકો એટલે કે સ્પીસીસ છે જેમાં હાઇપર કોન્જ્યુગેશન વધારે એમ સ્થાયીતા વધારે। ચલો રેડી, તો હવે આ ટોપિકને હજી નવા એક્ઝામ્પલ સાથે આગળ વધારીએ અને જુદા જુદા કાર્બોકેટાયન સ્પીસીસની સ્થાયીતા નક્કી કરીએ। ચાલો દીકરાઓ હવે કઈ રીતે સિગ્મા બંધનું પાઈ બંધમાં હાઇપર કોન્જ્યુગેશન દ્વારા રૂપાંતરણ થાય છે એનું એક એક્ઝામ્પલ આપી સમજાવું। દીકરા આપણે જોઈ ગયા હતા ઇથાઇલ કાર્બોકેટાઇન કે જેમાં કાર્બન ઉપર જ્યાં પ્લસ ચાર્જ છે તે sp2 સંકૃત કાર્બન હતું અને sp2 સંકૃત કાર્બન હોવાને કારણે તે કાર્બન જે અહીંયા દોરેલો છે આપ જોઈ શકો છો, બે હાઇડ્રોજન છે કાર્બન ઉપર પ્લસ ચાર્જ, આ જે કક્ષક જોઈ શકો છો તે pz અસંકૃત કક્ષક છે કેમ કે આ કાર્બોકેટાઇન sp2 હાઇબ્રિડાઇઝ છે। પરંતુ દીકરો આ જે કાર્બન છે તો sp3 છે જેને આપણે આલ્ફા કાર્બન કહીએ છીએ અને sp3 સંકૃત કક્ષક હોવાથી ચારે ચાર સિગ્મા બંધ છે અને એક એક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે છે બંધમાં ત્રણ હાઇડ્રોજન સાથે,
પણ મેં પહેલા જ કીધું કે જે sp2 સંકૃત કાર્બન છે તે વધુ ઇલેક્ટ્રોન આકર્ષક વધુ વિદ્યુત ઋણતા ધરાવતો હોવાથી બાજુના sp3 સંકૃત કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનના સિગ્મા ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષી અને પાઈ બોન્ડની રચના કરશે ત્યારે શું થશે જ્યારે પાઈ બોન્ડની રચના થશે ત્યારે આ જે pz સોરી સિગ્મા ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતી જે આ કક્ષક છે એ કક્ષક એ અસંકૃત બાજુની sp2 સંકૃત કાર્બનની જે અસંકૃત કક્ષક છે તેની સાથે ઓવરલેપ થશે સંયુગ્મન થશે અને પાઈ બંધની રચના થશે અને પરિણામે આપણને જે સંયોજન મળશે દીકરાઓ એ કંઈક આવું મળે c સોરી કાર્બન કાર્બન આ બે હાઇડ્રોજન તો હતા જ ઓલરેડી પરંતુ અહીંયા એક નવો ડબલ બોન્ડ બની ગયો પાઈ બોન્ડ અને આ બે જે હાઇડ્રોજન છે સોરી એ તો જોડાયેલ જ છે પરંતુ આ જે એક હાઇડ્રોજન હતો કે જેને હાઇપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લીધો છે એ રિલીઝ થઈ ગયો પ્લસ ફોર્મમાં પ્લસ ચાર્જ ધરાવતા સ્પીસીસ સ્વરૂપે શા માટે કારણ કે આ બંધના ઇલેક્ટ્રોન તો અહીંયા શિફ્ટ થઈ ગયા છે રાઈટ તો આ જે આખી ઘટના થઈ એ થઈ ગઈ હાઇપર કોન્જ્યુગેશનની ઘટના અને જે હાઇડ્રોજન હાઇપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લે છે તેને કહેવાય હાઇપર કોન્જ્યુગેટ તો આ હાઇપર કોન્જ્યુગેટ થશે આ પણ હાઇપર કોન્જ્યુગેટ થઈ શકે કેમ કે એ પણ sp3 સંકૃત કાર્બન સાથે જ જોડાયેલો છે આ પણ હાઇપર કોન્જ્યુગેટ થઈ શકે ત્રણમાંથી કોઈ પણ બંધ શિફ્ટ થઈ શકે આથી એમ કહી શકાય કે ઇથાઇલ કાર્બોકેટાયનમાં હાઇપર કોન્જ્યુગેટ્સની સંખ્યા છે ત્રણ ચલો રેડી હજી એક આલ્કિનનું ઉદાહરણ આપું એટલે તમને ખ્યાલ આવશે ચલો મારી પાસે એક આલ્કિન સંયોજન છે સી એચ થ્રી સિંગલ બોન્ડ સી એચ ડબલ બોન્ડ સી એચ ટુ ચલો હવે આ સંયોજનની અંદર હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા ગણીએ તો સૌથી પહેલા તો ખાસ ધ્યાન દેશું આ તો અસંતૃપ્ત પ્રણાલી છે આ sp2 છે આ sp2 છે તો હવે આ sp2 સંકૃત કાર્બન ધરાવતી આ એક અસંતૃપ્ત પ્રણાલી જેનું નામ છે પ્રોપીન આ પ્રોપીનમાં હાઇપર કોન્જ્યુગેટ્સ કેટલા છે તો તમારે એ જ નક્કી કરવા માટે અથવા તો એવો પ્રશ્ન પૂછાય કે આપેલ પ્રોપીન સંયોજનમાં કેટલા હાઇડ્રોજન હાઇપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ લે છે તો દીકરાઓ હાઇપર કોન્જ્યુગેશન વસ્તુ ક્લિયર હોવી જોઈએ sp2 સંકૃત કાર્બનની બાજુમાં જોડાયેલ sp3 સંકૃત કાર્બન હોય તેનો CH સિગ્મા બંધ એ sp2 સંકૃત કાર્બન તરફ આકર્ષાય નવો પાઈ બંધ બનાવે તો એનો મતલબ એમ તમારે આ બહુ ડિટેલમાં ન જવું તો એક ટ્રિક યાદ રાખી લેવાની sp2 સંકૃત કાર્બનની જે બાજુનો કાર્બન છે કે જે sp3 સંકૃત છે તેને કહી દેવાનું આલ્ફા કાર્બન ચલો એટલે આપણે એક કામ કરીએ આલ્ફા કાર્બન ડિસાઈડ કરીએ તો આ થઈ ગયું આલ્ફા કાર્બન અને આલ્ફા કાર્બન સાથે જોડાયેલા જે હાઇડ્રોજન છે તેને કહેવાય આલ્ફા હાઇડ્રોજન તો આ થઈ ગયું આલ્ફા હાઇડ્રોજન આલ્ફા હાઇડ્રોજન આલ્ફા હાઇડ્રોજન હવે અતિસંયુગ્મન અસર એટલે હાઇપર કોન્જ્યુગેશનમાં કોણ ભાગ લેશે sp3 સંકૃત કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનનો સિગ્મા બંધ એટલે કે આ તો આ એક હાઇપર કોન્જ્યુગેટ થયો આ બીજો અને આ ત્રીજો ત્રણમાંથી કોઈ પણ બંધ તૂટી શકે તો આમાં હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા કેટલી થઈ હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા થઈ ત્રણ વન ટુ થ્રી હાઇપર કોન્જ્યુગેટ નક્કી કરી લેવાના જેટલા હાઇપર કોન્જ્યુગેટ્સ વધારે એટલી તે સંયોજનની સ્થાયીતા વધારે ચાલો રેડી ઓકે પરંતુ આ હાઇપર કોન્જ્યુગેશનની ઘટનાને કારણે શું થશે તો આપ જોશો તો ખ્યાલ પડશે કે નવો બોન્ડ બનશે અને H+ રિલીઝ થઈ જશે તો એક કામ કરું પહેલાં H+ ને મુક્ત કરી દઉં ચાલો આ કાર્બન તેની સાથે બે હાઇડ્રોજન જોડાયેલા દર્શાવી દઉં ઓકે એક સિંગલ બોન્ડ અહીંયા છે અહીંયા સી એચ ડબલ બોન્ડ સી એચ ટુ તો હતો જ હવે શું થશે જો આ બોન્ડ અહીંયા શિફ્ટ થાય અને અહીંયા પાઈ બોન્ડ બનાવે તો આ કાર્બનની વેલેન્સી વધી જાય આપ જોશો તો ખ્યાલ પડશે વન ટુ એક હાઇડ્રોજન અહીંયા જોડાયેલો એટલે થ્રી અને ફોર ફાઈવ તો આ કાર્બનની વેલેન્સી વધી જાય કાર્બનની સંયોજકતા વધી જાય કાર્બન સ્થાયી ન રહી શકે પરિણામે કાર્બન શું કરશે એની સંયોજકતા ચાર મેન્ટેન રાખવા માટે એ જે બંધ નબળો હશે એને દૂર કરી નાખશે તો આપ જોઈ શકો છો અહીંયા પાંચ સંયોજકતા થઈ ગયા કાર્બન ઉપર સ્થાયી નહીં રહી શકે એટલે આ બે બંધમાં નબળો બંધ હોય પાઈ તો આ પાઈ બંધને ઉડાડીને એની બાજુના કાર્બનને આપી દેશે મતલબ હાઇપર કોન્જ્યુગેશનની ઘટનાથી ડબલ બોન્ડ બને છે તો આ ઓલરેડી જે ડબલ બોન્ડ હાજર છે સી એચ ટુ ઉપર શિફ્ટ થઈ જશે એટલે પરિણામે કેવી નિપજ મળશે તો એ નિપજ બનશે
CH2 माइनस અહીંયા છે ડબલ બોન્ડ અને અહીંયા હતો H+ આ H+ જતો રહેશે અહીંયા તો જો આ પ્રોપીન જ છે આ પણ પ્રોપીન છે પરંતુ આ પ્રોપીન થી આ પ્રોપીન ની રચના માં જોશો તો ખ્યાલ પડશે કે જ્યારે આ સિગ્મા બોન્ડ અહીંયા આવે છે ને ત્યારે આ પાઈ બોન્ડ શિફ્ટ થઈ જશે તેના પછીના કાર્બન ઉપર પણ ટૂંકમાં આપણે મુખ્ય મુદ્દો જોવાનો છે હાયપર કોન્જ્યુગેશન નો આ તો મેં તમને આગળ ડિટેલમાં કીધું કે જો અહીંયા નવો બોન્ડ બને તો તમારા મનમાં પ્રશ્ન થાય સર તો અહીંયા પાંચ કાર્બનની આજુબાજુમાં પાંચ સંયોજકતાઓ થઈ જાય તો પાંચ સંયોજકતા થઈ જાય ને તો એક નવો પાઈ બોન્ડ તૂટી જાય એની બાજુના કાર્બન ઉપર ને હાઇડ્રોજન ત્યાં જોડાઈ જાય કેમ કે અહીંયા માઇનસ ચાર્જ ડેવલપ થાય અને માઇનસ ચાર્જ સાથે એચ પ્લસ જોડાઈ જશે પણ ટૂંકમાં આ પ્રોપીનમાં હાઇપર કોન્જ્યુગેશનની ઘટનામાં ભાગ કોણ લે છે વન ટુ થ્રી ત્રણ હાઇડ્રોજન રેડી એવી જ રીતે આલ્કિન અને કાર્બોકેટાઇનની સ્થાયીતા નક્કી કરવા માટે હું તમને એક્ઝામ્પલ આપું કે હાઇપર કોન્જ્યુગેશનને આધારે તમારે કાર્બોકેટાઇનની સ્થાયીતા કેમ નક્કી કરવી અને ત્યારબાદ આલ્કિનની સ્થાયીતા કેમ નક્કી કરવી ચાલો આપની સમક્ષ એક્ઝામ્પલ રાખું છું મારી પાસે એક છે સી એચ થ્રી પ્લસ મિથાઇલ કાર્બોકેટાયન ત્યારબાદ સી એચ થ્રી સિંગલ બોન સી એચ ટુ પ્લસ આ મિથાઇલ કાર્બોકેટાયન પ્રાથમિક કાર્બોકેટાયન ત્યારબાદ એક એક્ઝામ્પલ રાખું છું સી એચ થ્રી સિંગલ બોન સી એચ સી એચ થ્રી પ્લસ દ્વિતીયક કાર્બોકેટાયન અને હજી એક એક્ઝામ્પલ આપની સમક્ષ રાખીશ સી એચ થ્રી સિંગલ બોન સી સી એચ થ્રી સી એચ થ્રી પ્લસ તૃતીયક કાર્બોકેટાયન તૃતીયક બ્યુટાઇલ કાર્બોકેટાયન આ દ્વિતીયક પ્રોપાઇલ કાર્બોકેટાયન આ પ્રાથમિક ઇથાઇલ કાર્બોકેટાયન આ મિથાઇલ કાર્બોકેટાયન હવે સ્ટેબિલિટી ઓર્ડર આપણે ડિસાઈડ કરવાનું છે કઈ રીતે સ્થાયીતાનો ક્રમ નક્કી કરશું મેં પહેલા જ કીધું હાઇપર કોન્જ્યુગેશનનો ઉપયોગ કરો સ્થાયીતા ઇઝીલી તમે પકડી લેશો સૌથી પહેલા તમારે ગોતવાનો છે આલ્ફા કાર્બન આલ્ફા કાર્બન એટલે એસપી ટુ સંકૃત કાર્બનની બાજુનો કાર્બન કે જે એસપી થ્રી સંકરણ ધરાવતો હોય તો સૌથી પહેલા આપણે એસપી ટુ સંકૃત કાર્બન ડિસાઈડ કરીએ આ છે એસપી ટુ સંકૃત કાર્બન અહીંયા કાર્બોકેટાયન વાળો એસપી ટુ સંકૃત કાર્બન આ એસપી ટુ સંકૃત કાર્બન આ પણ એસપી ટુ સંકૃત કાર્બન હવે એની બાજુનો એસપી થ્રી સંકૃત કાર્બન હોય તેને કહેવાય આલ્ફા કાર્બન હવે અહીંયા તો આલ્ફા કાર્બન જ નથી તો આલ્ફા કાર્બન જ ન હોય તો જે હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લેનાર હાઇપર કોન્જ્યુગેટ છે તો આલ્ફા હાઇડ્રોજન છે અને જે આલ્ફા કાર્બન ઉપર અવેલેબલ હોય પણ આલ્ફા કાર્બન જ નથી તો આલ્ફા હાઇડ્રોજન તો નથી જ આવવાનો ઓકે તો આમાં હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા કેટલી છે ઝીરો શા માટે કેમ કે આલ્ફા કાર્બન ઉપર રહેલા હાઇડ્રોજનને આલ્ફા હાઇડ્રોજન કહેવાય હવે અહીંયા તો આલ્ફા હાઇડ્રોજન હોવાનો જ નથી કેમ કે આલ્ફા કાર્બન જ નથી જ્યારે અહીંયા આલ્ફા કાર્બન છે અને આલ્ફા કાર્બન ઉપર કેટલા હાઇપર કોન્જ્યુગેટ્સ છે જોઈ શકો છો ત્રણ તો ત્રણ આલ્ફા હાઇડ્રોજન છે આથી આને કહેવાય ત્રણ હાઇપર કોન્જ્યુગેટ્સ ઓકે અહીંયા બે આલ્ફા કાર્બન તો આ એક આલ્ફા કાર્બન ઉપર હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા ત્રણ આ આલ્ફા કાર્બન પણ છે એના ઉપર રહેલા હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા પણ ત્રણ તો ટોટલ જોઈએ તો છ હાઇપર કોન્જ્યુગેટ્સ છ આલ્ફા હાઇડ્રોજન હોવાથી છ હાઇપર કોન્જ્યુગેટ્સ થશે અહીંયા જોઈએ આલ્ફા કાર્બન આપણ આલ્ફા કાર્બન આપણ આલ્ફા કાર્બન કહેવાય ત્રણ ત્રણ આલ્ફા કાર્બન થશે શા માટે કારણ કે કાર્બોકેટાઇન સાથે જોડાયેલા ત્રણ સી એચ થ્રી સમૂહ છે અને ત્રણે ત્રણ સી એચ થ્રી સમૂહ ઉપર એક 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 આલ્ફા હાઇડ્રોજન સોરી આલ્ફા કાર્બન ઉપર ત્રણ ત્રણ હાઇડ્રોજન છે જે હાઇપર કોન્જ્યુગેશનમાં ભાગ લેશે આથી ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ ટોટલ નવ હાઇપર કોન્જ્યુગેટ થશે કેમ કે નવ આલ્ફા હાઇડ્રોજન છે અને મેં પહેલા જ કીધું તું હજી કહી દઉં સાંભળજો હાઇપર કોન્જ્યુગેશન ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ હાઇપર કોન્જ્યુગેટ્સ અને હાઇપર કોન્જ્યુગેટ્સ ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ સ્ટેબિલિટી ઓફ કાર્બોકેટાયન એન્ડ આલ્કિન
તો જેટલા હાઈપર કોન્જ્યુગેટ્સ વધારે એટલી સ્ટેબિલિટી વધારે, લાંબી ટૂંકી સાડા બાર. તો આપણે જોઈ લ્યો હાઈપર કોન્જ્યુગેટ્સ કેમાં વધારે છે, તેની સ્થાયીતા તેવા કાર્બોકેટાઇનની સ્થાયીતા સૌથી વધારે હશે. 9 હાઈપર કોન્જ્યુગેટ્સ, 6, 3, 0. તો હાઈપર કોન્જ્યુગેટ્સની સંખ્યા જેમ વધે તેમ સ્ટેબિલિટી વધે, સ્ટેબિલિટી ઓફ કાર્બોકેટાયન. જે આપણે દીકરાઓ લાસ્ટ લેક્ચરમાં વિષમ વિભાજનની ઘટના જોઈ ગયા હતા, એમાં કાર્બોકેટાઇનની સ્ટેબિલિટીની વાત કરી હતી કે કાર્બોકેટાઇનની સ્ટેબિલિટી માટે હાઈપર કોન્જ્યુગેટ્સ અને ઇન્ડક્ટિવ ઇફેક્ટ ઉપયોગી છે, જેમાં હાઇપર કોન્જ્યુગેશનને આધારે કાર્બોકેટાઇનની સ્ટેબિલિટી જોઈ ગયા. હજી આલ્કિન સંયોજનોની વાત કરીએ અને એના માટે સ્ટેબિલિટીનો ઓર્ડર જોઈએ. સૌથી પહેલા હું આપની સમક્ષ જુદા જુદા આલ્કિન સંયોજનો રાખું છું. આલ્કિનની સ્થાયીતા નક્કી કરો. ચલો જુદા જુદા એક્ઝામ્પલ્સ આપની સમક્ષ રાખીશ. CH2 ડબલ બોન્ડ, CH2, ચલો પેલું. બીજું CH3 સિંગલ બોન્ડ, CH ડબલ બોન્ડ, CH સિંગલ બોન્ડ, CH3. આ છે ઇથિન, આ છે બ્યુટુઇન. ઇથિન, આ છે બ્યુટુઇન. ચલો ત્રીજું એક્ઝામ્પલ આપું. CH3 CH ડબલ બોન્ડ CH3. આ છે પ્રોપ, 1-ઇન. અને હજી ચોથું એક્ઝામ્પલ આપું છું. CH3 સિંગલ બોન્ડ CH3 ડબલ બોન્ડ CH3 CH3. આ છે 2-3 ડાઇમિથાઇલ બ્યુટુઇન. ચલો મેં આપની સમક્ષ જુદા જુદા 4 આલ્કિન સંયોજનો આપેલા છે, અને તમને કોઈ પ્રશ્ન પૂછે કે આપેલા 4 આલ્કિન સંયોજનોને તેની સ્થાયીતાના ચડતા ક્રમમાં ગોઠવો. તો યાદ રાખજો, સ્થાયીતા કેમ ડિસાઈડ કરશું, સ્થાયીતા નક્કી કરશું તેમાં રહેલી હાઈપર કોન્જ્યુગેશન અસરને આધારે. જેમાં હાઈપર કોન્જ્યુગેશન વધારે તેની સ્થાયીતા વધારે. હવે આપણે જોવાનું રહ્યું હાઈપર કોન્જ્યુગેશન કેમાં વધારે. તો જેમાં હાઈપર કોન્જ્યુગેટ્સ વધારે તેમાં હાઈપર કોન્જ્યુગેશન વધારે અને તેની સ્થાયીતા પણ વધારે. તો સૌથી પહેલું કામ એ કરવાનું, હાઈપર કોન્જ્યુગેટ્સ ગોતો. હાઈપર કોન્જ્યુગેટ ક્યાં હોય? SP3 સંકૃત આલ્ફા કાર્બન ઉપર. તો SP3 સંકૃત આલ્ફા કાર્બન નક્કી કરો કે જે ડબલ બોન્ડની બાજુમાં હોય. તો ચાલો આપણે આલ્ફા કાર્બન ડિસાઈડ કરીએ. તો પહેલી વસ્તુ, આ SP2 સંકૃત કાર્બન છે, આ પણ SP2 સંકૃત કાર્બન છે, પણ તેની આજુબાજુમાં કોઈ SP3 સંકૃત આલ્ફા કાર્બન જ નથી. જ્યારે અહીં આપ જોશો તો આ SP2, આ પણ SP2 દ્વિબંધ છે. તો દ્વિબંધની એક્ઝેક્ટ બાજુવાળો હોય ને એને આલ્ફા કાર્બન કહે. જોજો, દ્વિબંધની એક્ઝેક્ટ બાજુવાળો કાર્બન આલ્ફા કાર્બન. તો આ થઈ ગયો આલ્ફા કાર્બન, આ થઈ ગયો આલ્ફા કાર્બન. અને આલ્ફા કાર્બન ઉપર જેટલા હાઇડ્રોજન હોય એને કહેવાય હાઇપર કોન્જ્યુગેટ્સ. દીકરાઓ, હાઇપર કોન્જ્યુગેશનની ઘટના તો જ થશે કે જો તેની અંદર હાઇપર કોન્જ્યુગેટ્સ અવેલેબલ હોય. એટલે કે આલ્ફા કાર્બન ઉપર એટલીસ્ટ એક હાઇડ્રોજન તો હોવો જોઈએ, તો જ હાઇપર કોન્જ્યુગેશન થાય. પણ અહીંયા આપણે જોશો તો આલ્ફા કાર્બન ઉપર 3 હાઇડ્રોજન છે, અહીંયા પણ આલ્ફા કાર્બન ઉપર 3 હાઇડ્રોજન છે. આથી આખા અણુની અંદર હાઇપર કોન્જ્યુગેટ્સની સંખ્યા થઈ ગઈ 6. તો આમાં હાઇપર કોન્જ્યુગેટ્સ થઈ ગયા 6. ઓકે, આમાં હાઇપર કોન્જ્યુગેટ્સ છે 0. ઓકે, હવે આમાં ગણો. SP2 સંકૃત કાર્બન છે આ. SP2, આપણ SP2 દ્વિબંધવાળા SP2 જોઈએ તો અહીંયા પણ લખી દઉં SP2 SP2. હવે આલ્ફા કાર્બન ગણો, આમાં તો એક જ આલ્ફા કાર્બન છે અને આલ્ફા કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનને હાઇપર કોન્જ્યુગેટ્સ કહેવાય. તો આમાં 3 હાઇપર કોન્જ્યુગેટ્સ છે, તો હાઇપર કોન્જ્યુગેટની સંખ્યા 3. આમાં જો આલ્ફા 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 આલ્ફા, ઓહો હો હો, 4 આલ્ફા કાર્બન, અને પ્રત્યેક આલ્ફા કાર્બન સાથે 3, 3, 6, 3, 9 અને 10, 11, 12, ટોટલ 12 હાઇપર કોન્જ્યુગેટ્સ છે. અને મેં પહેલા જ કીધું કે જેમ હાઇપર કોન્જ્યુગેટ્સ વધારે તેમ હાઇપર કોન્જ્યુગેશન વધારે, અને જેમ હાઇપર કોન્જ્યુગેશન વધારે તેમ કાર્બોકેટાઇન અને આલ્કિનની સ્ટેબિલિટી વધારે. તો ચાલો આને આધારે મને કહો કે કોણ સૌથી વધારે સ્થાયી છે. તો સૌથી વધારે સ્થાયી જેમ હાઇપર કોન્જ્યુગેશન વધારે છે, તો સ્ટેબિલિટી ઓર્ડર લખીએ. સૌથી વધારે સ્થાયી થશે 4 નંબર, કેમ કે હાઇપર કોન્જ્યુગેટ છે 12. પછી સ્થાયી થશે 2 નંબર, કેમ કે હાઇપર કોન્જ્યુગેટ્સ છે 6.
ત્યાર બાદ સ્થાયી થશે 3 નંબર કેમ કે હાયપર કોન્જ્યુગેટ ની સંખ્યા છે 3 અને ત્યાર બાદ સૌથી ઓછો સ્થાયી છે 1 કેમ કે હાયપર કોન્જ્યુગેટ છે 0 આથી આ ચારે સંયોજન આલ્કીન એટલે કે ઇથીન બ્યુટ 2 ઇન પ્રોપીન અને 2 3 ડાઇમિથાઇલ બ્યુટ 2 ઇન ની સ્થાયીતાનો ક્રમ જોઈએ તો સૌથી વધુ સ્થાયી થાય 2 3 ડાઇમિથાઇલ બ્યુટ 2 ઇન ત્યાર બાદ બ્યુટ 2 ઇન ત્યાર બાદ પ્રોપીન ત્યાર બાદ ઇથીન તો તમને આવા કોઈ પ્રશ્ન પૂછાય તો દીકરો હાયપર કોન્જ્યુગેશન્સ નો ઉપયોગ આપણે આ રીતે કરશું હાયપર કોન્જ્યુગેટ્સ ને આધારે વધુ ને વધુ આની પ્રેક્ટિસ કરશો તો તમારાથી એમસીક્યુ સોલ્વ થશે આવા એમસીક્યુ કોમ્પિટિટિવ એક્ઝામ્સ માં બહુ પૂછાય છે રેડી તો દીકરાઓ આ હાયપર કોન્જ્યુગેશન ની ઘટના ને આધારે આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર સ્પેશિયલ એક ટોપિક લેવાનો છે જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સ માં પૂછાતા પ્રશ્નોને સોલ્વ કરવા માટેની એક ટ્રિક પ્રોવાઇડ કરી દઈશું એમની અંદર કે તમે કોઈ પણ કાર્બોકેટાઇન કે આલ્કિન ની સ્થાયીતા હાયપર કોન્જ્યુગેશન ને આધારે અને ઇન્ડક્ટિવ ઇફેક્ટ ને આધારે કેવી રીતે જજમેન્ટ લેવી અને કઈ રીતે તમારે સ્ટેબિલિટી ઓર્ડર ડિસાઇડ કરવો એટલે આવતા લેક્ચર ની અંદર આપણે એવા ઘણા ખરા એવા એક્ઝામ્પલ્સ ઉપાડશું કે જેને તમારે કાર્બોકેટાઇન્સ કે આલ્કિન્સ ની સ્ટેબિલિટી ઓર્ડર માં ઇન્ક્રીઝિંગ કે ડિક્રીઝિંગ ઓર્ડર માં એરેન્જ કરવા હોય તો શું કરવું એમાં હાયપર કોન્જ્યુગેશન અને ઇન્ડક્ટિવ ઇફેક્ટ નો ઉપયોગ કઈ રીતે કરવો રાઈટ તો ચાલો દીકરાઓ મેઇન ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે આપણે આવતા લેક્ચર ની અંદર મળશું ત્યાં સુધી દીકરાઓ રજા લો ગુડ બાય ટેક કેર જય શ્રી કૃષ્ણ